डीसा तालुकाना आसेडा गाममां आवेल नीलकंठ मंदिरमां आजे केवड़ा त्रीज व्रतनी उजवणी करवामां आवी हती। भादરવા સુદ ત્રીજના દિવસે બહેનો દ્વારા આ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી। ડીસા તાલુકાના આસેડા ગામમાં આવેલ નીલકંઠ મંદિરમાં આજે કેવડા ત્રીજ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી। લોકવાયકા અનુસાર આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી। વર્ષમાં માત્ર આ એક જ દિવસ એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા તીર્થ તરીકે ઓળખાય છે। ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા તીર્થ તરીકે ઓળખાય છે। આ એ દિવસ છે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરી શંકરની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે। તો ઘણીવાર કુંવારિકાઓ પણ મનગમતો માણેઘર પ્રાપ્ત થાય તે માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે। કારણ કે લોકવાયકા અનુસાર આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી। જે અંતર્ગત આજે ડીસા તાલુકાના આસેડા ગામમાં આવેલ નીલકંઠ મહાદેવના મંદિરે પણ મહિલાઓ અને કુમારી કન્યાઓ દ્વારા કેવડા ત્રીજની વ્રતની ઉજવણી કરવામાં આવી હતી। ભગવાન શંકરના મંદિરમાં આવેલ પીપળાના ઝાડ નીચે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે ભોળાનાથની પૂજા અર્ચના કરવામાં આવી હતી।